હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ચટપટા મસાલા પોપકોર્ન. મસાલા પોપકોર્ન આપણે દરેક જણ ઘરે બનાવીએ જ છીએ, પણ ઘણીવાર એની અંદર જે આપણે મસાલા ઉમેરીએ છીએ એ બળી જાય છે. તો જો તમે આ મેથડનો યુઝ કરીને મસાલા પોપકોર્ન બનાવશો તો તમારું પેન એકદમ સાફ રહેશે, બિલકુલ પણ મસાલા બળશે નહીં અને એકદમ સરસ રીતે મસાલા જે છે એ પોપકોર્નની ઉપર કોટ થઈ શકશે. આ પોપકોર્નને તમે એઝ અ સ્નેક નાના બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, કાં તો પછી ટીવી જોતાં જોતાં તમે એને એન્જોય કરી શકો છો. આ પોપકોર્ન થિયેટરમાં મળતા પોપકોર્નથી ઘણા વધારે ટેસ્ટી લાગશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેન સરસ રીતે ગરમ કરીને આપણે એની અંદર 1.5 મોટી ચમચી તેલ અને 1.5 મોટી ચમચી બટર ઉમેરવાનું છે. તમે ફક્ત તેલ પણ યુઝ કરી શકો છો, પણ જો તમે બટર યુઝ કરવાના હોય તો તમારે થોડું તેલ નાખવું જરૂરી છે. ફક્ત એકલું બટર એડ કરશો તો એ બળી જશે. તો તેલ એડ કરવાથી બટર જે છે એ બળશે નહીં. બટર સરસ રીતે પીગળી જાય એ પછી આપણે એની અંદર પ્લેન પોપકોર્ન એટલે કે ધાણી ઉમેરવાની છે. ધાણી કેવી રીતે બનાવવી એનો વિડીયો મેં પહેલાં જ ચેનલ ઉપર અપલોડ કર્યો છે. એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી જોઈ શકો છો. આ મકાઈની ધાણી છે અને 6 મોટી ચમચી મકાઈનો યુઝ કરીને મેં એને બનાવી છે. ગેસની ફ્લેમ આપણે આખી પ્રોસેસમાં સ્લો જ રાખવાની છે. ગેસની ફ્લેમ બિલકુલ પણ ફાસ્ટ ના કરશો. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી તેલ અને બટર બંને સરસ રીતે પોપકોર્નની ઉપર કોટ થઈ જાય. મસાલા પોપકોર્ન બનાવવા માટે હંમેશા આ રીતની હેન્ડલવાળી જ કડાઈનો યુઝ કરો, જેથી તમે બંને હેન્ડલ્સ પકડીને એને સરસ રીતે ટોસ કરી શકો. હવે આપણે એની અંદર 1/2 ચમચી એટલે કે 1 ટીસ્પૂનની ઉપર 1/4 ટીસ્પૂન મીઠું ઉમેર્યું છે. 1/2 ચમચી જેટલું આપણે તીખું લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. બધું આપણે આ રીતે ફેલાવીને ઉમેરશું, જેથી જે મસાલા છે એ સરસ રીતે પોપકોર્નની ઉપર કોટ થઈ જાય. 1.5 મોટી ચમચી એટલે કે 1.5 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું. તો અત્યારે મેં થોડીક જ ખાંડ ઉમેરી છે. એક વખત હું પેનને ટોસ કરી લઈશ અને હવે ફરીથી બાકીની દળેલી ખાંડ ઉમેરી દેવાની છે. થોડા મસાલા એડ કરીને આપણે વચ્ચે વચ્ચે ટોસ કરતા જ રહેવાનું છે. અડધી ચમચી આપણે હળદર ઉમેરી દઈશું અને ફરીથી આપણે એને ઉછાળીને મિક્સ કરી લઈશું. ચમચાની જગ્યાએ જો તમે આ રીતે ટોસ કરીને મિક્સ કરશો તો એકદમ સરળતાથી બધું મિક્સ થઈ જશે. અડધી ચમચી આપણે આમચૂર પાવડર ઉમેરીશું. આમચૂર પાવડર અને દળેલી ખાંડથી ખૂબ જ સરસ ખાટો મીઠો ટેસ્ટ આવશે એનો. 1/4 ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું અને ફરીથી આપણે બધું એક વખત સરસ રીતે મિક્સ કરી લઈશું. જ્યાં સુધી બધા જ પોપકોર્ન ઉપર મસાલા કોટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ટોસ કરવાનું છે અને ગેસની ફ્લેમ હવે તમે બંધ કરી શકો છો. તો આ આપણા ચટપટા મસાલા પોપકોર્ન બનીને તૈયાર છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈએ. તમારે પહેલાં પ્લેન પોપકોર્ન બનાવી લેવાના છે. એ પછી જો તમે મસાલા એડ કરીને આને બનાવશો તો મસાલા સહેજ પણ બળશે નહીં. જો તમે પોપકોર્ન ફોડતી વખતે જ સાથે મસાલા ઉમેરી દઈશો તો લાલ મરચું, ખાંડ, હળદર બધું બળી જશે. આ રીતે બનાવશો તો કશું જ બળશે નહીં. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ ચટપટા મસાલા પોપકોર્ન એક વખત ચોક્કસ બનાવજો. ક્યારેય તમે એનો સ્વાદ નહીં ભૂલાવી શકો, એ એટલા ટેસ્ટી લાગે છે. જો તમને આજનો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.